હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 20મી એપ્રિલના તમામ મહત્વના કરંટ અફેર. સૌથી પહેલા તો આપણી ટેલિગ્રામ ચેનલ જોઈન કરજો. સ્ટાર એજ્યુકેશનની તમામ ઓફિશિયલ અપડેટ તમને આ ટેલિગ્રામ ચેનલમાં મળતી રહેશે. માત્ર ટેલિગ્રામ ચેનલમાં જઈ સર્ચ કરો સ્ટાર એજ્યુકેશન, આ પ્રકારે તમને આપણી ઓફિશિયલ ટેલિગ્રામ ચેનલ મળી જશે. હવે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન પણ અવેલેબલ છે. માત્ર પ્લે સ્ટોરમાં જઈ તમારે સ્ટાર એજ્યુકેશન બાય હાર્દિક ચાટ પર સર્ચ કરવાનું. આ પ્રકારના આપણા ઓફિશિયલ લોગો વાળી તમને એપ્લિકેશન પણ પ્લે સ્ટોરમાં મળી જશે. અત્યારે જે પણ કાંઈ કોર્સ અવેલેબલ છે એની પ્રાઇસ તમારી સામે રાખેલી છે. દરેક કોર્સ માટેની વેલિડિટી 6 મહિનાની રહેશે, બરાબર. તો જેમ તમને જે પણ કોર્સ અનુકૂળ આવે તમે પરચેસ કરી શકો છો. અને હવે તમે સ્ટાર એજ્યુકેશનના યુઝર આઈડી પાસવર્ડથી કમ્પ્યુટરમાં પણ લોગિન કરી શકો છો. લોગિનની લિમિટ આપણે હટાવી દીધી છે, કોઈ પણ લોગિન માટે લિમિટ રાખેલી નથી હવે. અને તમારે માત્ર વેબસાઇટમાં જે વિઝિટ કરવાનું stareducation.net.in, બરાબર. આ પ્રકારે તમને એપ્લિકેશનમાં જેવો યુઝર ઇન્ટરફેસ જોવા મળે છે એવો જ ઇન્ટરફેસ તમને એપ્લિકેશનમાં પણ કમ્પ્યુટરમાં પણ જોવા મળશે. શરૂ કરીએ આજના 20મી એપ્રિલના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. હાલમાં સંયુક્ત રાષ્ટ્રનો ચીની ભાષા દિવસ, આની ઉજવણી ક્યારે કરવામાં આવેલી? સંયુક્ત રાષ્ટ્રની કુલ 6 ઓફિશિયલ લેંગ્વેજ છે, એમાંથી જે ચાઇનીઝ ભાષા દિવસ અથવા તો ચીની ભાષા દિવસ, એની ઉજવણી 20મી એપ્રિલે કરવામાં આવે છે. તો ઓપ્શન એ અહીંયા તો આન્સર થશે. તો 20 એપ્રિલ 2022 ના સંયુક્ત રાષ્ટ્રનો ચીની ભાષા દિવસ ઉજવેલો. સંયુક્ત રાષ્ટ્રની ઓફિશિયલ લેંગ્વેજની સંખ્યા કેટલી? 6 માં કઈ કઈ આવે? એક તો ફ્રેન્ચ આવે, ચાઇનીઝ આવે, અંગ્રેજી આવે, સ્પેનિશ આવે, રશિયન આવે અને અરબી આવે, બરાબર. લાસ્ટ આપણે ડિસેમ્બર મહિનાના અંદર વાત કરેલી હતી, બરાબર. અને ડિસેમ્બર મહિનાની અંદર અરબી ભાષા દિવસ ઉજવાયો હતો. એ પહેલા આપણે ફ્રેન્ચ ભાષા દિવસ છે, બરાબર, એના વિશે ચર્ચા કરેલી હતી. એ 20મી માર્ચે ઉજવાય છે, બરાબર. તો સંયુક્ત રાષ્ટ્રની ઓફિશિયલ લેંગ્વેજ ડે 6 છે, એના ક્યારે ક્યારે કયા કયા દિવસો ઉજવાય બધું જ આપણે યાદ રાખીશું. ફ્રેન્ચ ભાષા દિવસ છે 20મી માર્ચે ઉજવાય છે. ચાઇનીઝ ભાષા દિવસ છે એ 20 એપ્રિલે ઉજવાય છે, બરાબર. ત્યાર પછી સ્પેનિશ અને અંગ્રેજી ભાષા દિવસ આ બંને 23 એપ્રિલે ઉજવાય છે, બરાબર. ફરી પાછું રિવિઝન થશે, 23 એપ્રિલ આવશે ત્યારે, બરાબર. ત્યાર પછી રશિયન લેંગ્વેજ ડે છે એ 6 જૂને ઉજવીએ છીએ. અને બાકી અરબી ભાષા દિવસ છે એ 18 ડિસેમ્બરે ઉજવીએ છીએ. તો એટલી સંયુક્ત રાષ્ટ્રની 6 ઓફિશિયલ લેંગ્વેજ છે. સંયુક્ત રાષ્ટ્ર દિવસ ક્યારે હોય? 24 ઓક્ટોબરે. 24 ઓક્ટોબર 1945 ના રોજ છે સંયુક્ત રાષ્ટ્રની સ્થાપના થયેલી. તો 24 ઓક્ટોબર 1945 ના રોજ જે સંયુક્ત રાષ્ટ્રની સ્થાપના થઈ એ દિવસની યાદમાં આ સંયુક્ત રાષ્ટ્ર દિવસ છે 24મી ઓક્ટોબરે ઉજવાય છે દર વર્ષે. હાલમાં સંયુક્ત રાષ્ટ્રના વડા કોણ છે? એન્ટોની ગુટેરેસ. ચાલો, એના પછીનો ક્વેશ્ચન છે 40મો હુનર હાટ, એનું આયોજન કયા સ્થળે કરવામાં આવ્યું છે? જો આ હુનર હાટના ક્વેશ્ચન છે ઘણી વખત પરીક્ષાની અંદર જોવા મળે, કલા સંસ્કૃતિના સંદર્ભમાં પણ ઉપયોગી છે આ પોઈન્ટ. તો 40મો હુનર હાટ છે, બરાબર, એનું આયોજન છે, બરાબર, એ મુંબઈ ખાતે કરવામાં આવેલું. મુંબઈ મહારાષ્ટ્રમાં છે, મહારાષ્ટ્રના મુંબઈ ખાતે આયોજન કરવામાં આવેલું. રાજ્ય પૂછે તો મહારાષ્ટ્ર યાદ રાખીશું, બરાબર. બાકી શહેરો આપેલા હોય ઓપ્શનમાં તો મુંબઈ યાદ રાખીશું. તો 40મો હુનર હાટ, બરાબર, ખાસ અગત્યનું છે. 40મો હુનર હાટ છે અને એનું આયોજન મુંબઈ ખાતે કરવામાં આવેલું છે. અચ્છા, આનું લોન્ચિંગ કોણે કરેલું? એક ક્વેશ્ચન એવો પણ પૂછે 40મા હુનર હાટનું. તો ઇન્ફોર્મેશન અને બ્રોડકાસ્ટ મંત્રી તેમજ આપણા યુવા અને રમતગમત બાબતોના મંત્રી અનુરાગ ઠાકુર, એમના દ્વારા આનું લોન્ચિંગ કરવામાં આવેલું, બરાબર. તો ઇન્ફોર્મેશન બ્રોડકાસ્ટ મંત્રી પૂછે તો પણ અનુરાગ ઠાકુર, યુવા અને રમતગમત બાબતોના મંત્રી પૂછે તો પણ અનુરાગ ઠાકુર. આવી રીતે તમને મંત્રીમંડળ પણ આપણે જ્યારે કોઈ પણ કંઈક મંત્રાલય ચર્ચામાં હોય તો એના મંત્રીઓ પણ ચર્ચા કરતા હોય એટલે આપણે યાદ રહી જાય. 40મા હુનર હાટની અમને શરૂઆત કરાવેલી, ઉદઘાટન કરેલું. અને બાકી હુનર હાટની થીમ પૂછે કદાચ તમને તો વોઇસ ફોર લોકલ. વોઇસ ફોર લોકલ આ એની થીમ છે. વોઇસ ફોર લોકલ અને આત્મનિર્ભર ભારત. ઓકે, તો આ એની થીમ છે 40મા હુનર હાટની. હવે છેલ્લા 4-5 હું તમને હુનર હાટનું રિવિઝન કરાવું. લગભગ આ બધા જ હુનર હાટ છે જાન્યુઆરીથી લઈ, બરાબર, અને અત્યાર સુધીમાં આયોજિત થયેલા છે. તો એમાં સૌથી પહેલા આની પહેલાનો જે હતો 39મો, બરાબર, એનું આયોજન માર્ચ મહિનામાં થયેલું છે અને આનું આયોજન ચંદીગઢમાં થયેલું હતું. 39મો જે હુનર હાટ છે એ ક્યાં થયેલો છે? ચંદીગઢ ખાતે. એની પહેલાનો 38મો આસામના ગુવાહાટીમાં થયેલો હતો. 37મો હુનર હાટ છે તેલંગાણાના હૈદરાબાદમાં થયેલો હતો. 36મો હુનર હાટ છે એ પુડુચેરીમાં થયેલો હતો.
35મો હુનર હાટ છે એનું આયોજન નવી દિલ્હી ખાતે થયેલું હતું, અને જે 34મો હુનર હાટ છે આ ખાસ યાદ રાખજો, 34મો હુનર હાટ છે ગુજરાતના સુરત ખાતે થયેલો હતો. તો કુલ આટલા આ 34 થી લઈને 40 સુધીના હુનર હાટ આપણે યાદ રાખીશું. ક્વેશ્ચન આવશે તો અહીંથી જ આવશે. 38મા હુનર હાટ એનું આયોજન ક્યાં થયેલું હતું, 37માનું આયોજન ક્યાં થયેલું હતું, 34માનું આયોજન ક્યાં થયેલું હતું. તો 34મો જે છે એનું આયોજન ગુજરાતમાં થયેલું છે, બરાબર. એની પહેલાનો 40મો અત્યારનો લેટેસ્ટ છે એ યાદ રાખીશું. 39, 38, 37, 36, 35 આ બધા યાદ રાખવાના છે તમારે, બરાબર. તો પરીક્ષા માટે આ બધા જ હુનર હાટ છે એ તમને ઉપયોગી છે. ચાલો, એના પછીનો અગત્યનો ક્વેશ્ચન છે 22મી સિનિયર મેન્સ નેશનલ હોકી ચેમ્પિયનશિપનું ટાઇટલ કોણે મેળવી લીધું છે? તો અહીંયા ઓપ્શન ચેન્જ કરવા રહી ગયા છે. એક ઓપ્શન આપું હરિયાણા, બરાબર, બીજો ઓપ્શન આપું છું પંજાબ, ત્રીજો ઓપ્શન આપું છું તમિલનાડુ, અને ચોથો ઓપ્શન આપું છું ઓડિશા, બરાબર. તો આનો આન્સર શું આવશે? હરિયાણા. તો ઓપ્શન એ આપણો આન્સર થશે. હાલમાં જ છે આ સિનિયર મેન્સ નેશનલ હોકી ચેમ્પિયનશિપ એનું આયોજન ક્યાં થયેલું હતું? મધ્યપ્રદેશના ભોપાલ ખાતે. મધ્યપ્રદેશમાં કઈ જગ્યાએ આનું આયોજન થયેલું હતું? ભોપાલ ખાતે. સિનિયર મેન્સ નેશનલ હોકી ચેમ્પિયનશિપ, ઓકે, મધ્યપ્રદેશના ભોપાલ ખાતેનું આયોજન થયેલું. ટુર્નામેન્ટનું ટાઇટલ જીતેલું હરિયાણાએ ફાઇનલની અંદર કોને હરાવેલું છે? હરિયાણાએ ફાઇનલમાં હરાવેલું તમિલનાડુને હરાવી આ ટાઇટલ મેળવેલું છે એમણે. અને બાકી આ ટુર્નામેન્ટનું કેટલામું સંસ્કરણ હતું એવું પણ પૂછે તો 12મું સંસ્કરણ હતું. કેટલામું? 12મું. તો આટલા અગત્યના પોઈન્ટ છે જે આપણે આમાંથી યાદ રાખીશું. હાલમાં જ ભારતના થલ સેનાના નવા વડા તરીકે કોની નિયુક્તિ કરવામાં આવી છે? અગાઉ પણ મેં તમને વાત કીધેલી હતી. આમનું નામ પણ મનોજ જ છે, પણ સરનેમ છે પાંડે. તો મનોજ પાંડે થલ સેનાના નવા વડા બનશે. ઓપ્શન બી આપણો આન્સર થશે. મનોજ મુકુંદ નરવાનેનું સ્થાન લેશે. હાલમાં હવે ભારતીય થલ સેનાના નવા વડા તરીકે મનોજ પાંડેની નિયુક્તિ થશે, અને મનોજ મુકુંદ નરવાને છે એમનું સ્થાન લેશે, બરાબર. જોઈ શકો છો ઇમેજની અંદર, બરાબર. નવા હવે જે આર્મી ચીફ છે, બરાબર, એ કોણ બની ગયું છે? મનોજ પાંડે, બરાબર. અને કેટલામાં નંબરના થલ સેનાના વડા થશે? 28મા નંબરના. મનોજ મુકુંદ નરવાને 27મા નંબરના હતા, અને હવે આ મનોજ પાંડે છે 28મા નંબરના થશે, બરાબર. આટલું યાદ રાખીશું. બાકી નૌસેનાના વડા યાદ રાખીશું. આર હરિકુમાર એ 25મા નંબરના છે, અને વાયુસેનાના વડા જે છે વિવેકરામ ચૌધરી એ 24મા નંબરના છે, બરાબર. તો આ બે તો ક્રમમાં છે, યાદ રહી જાય. વાયુસેના, નૌસેના, બરાબર, 24મા નંબરના અને 25મા નંબરના, બરાબર. આને એક યાદ રાખી લેવાનું. 28મા નંબરના છે મનોજ પાંડે. ચાલો, એના પછીનો ક્વેશ્ચન છે બીઆરઓ દ્વારા કયા પાસ નજીક છે વિશ્વની સૌથી ઊંચાઈ પર આવેલ ટનલનું નિર્માણ કરવામાં આવશે? વિશ્વની સૌથી ઊંચાઈ ઉપર એક ટનલનું નિર્માણ થશે, બરાબર. ઊંચી ટનલ ના કહી શકાય, ઊંચાઈ ઉપર બનાવવામાં આવે ટનલ, બરાબર. ટનલ ઊંચી ના હોય. ટનલ એટલે એક ગુફાની અંદરથી રસ્તો નીકળે એને ટનલ કહેવાય, બરાબર. તો આ પ્રકારે માની લો કે એક પર્વત છે, બરાબર. તો પર્વતની અંદરથી છે આમ એક ગુફા જેવું બનાવી અને એક આખી સુરંગ બનાવી નાખે પર્વતની આરપાર જવા માટેની. તો આ પ્રકારે આખી ટનલ બને, બરાબર. તો આ વિશ્વની સૌથી ઊંચાઈ ઉપર એક ટનલ બનાવવામાં આવશે, અને આ ટનલ છે, બરાબર, એનું નિર્માણ થશે સંકુલા પાસ પાસે. ક્યાં નિર્માણ થશે એવું પૂછેલું છે, તો સંકુલા પાસ. ઓપ્શન એ આપણો આન્સર થશે. હાલમાં જ છે બીઆરઓ દ્વારા ટનલનું નિર્માણ કોણ કરશે એવું પણ પૂછે, તો બીઆરઓ દ્વારા આ ટનલનું નિર્માણ કરવામાં આવશે. બોર્ડર રોડ ઓર્ગેનાઇઝેશન. બીઆરઓનું પૂરું નામ શું છે? બોર્ડર રોડ ઓર્ગેનાઇઝેશન. તો એમના દ્વારા ટનલનું નિર્માણ કરવામાં આવશે. કયા મિશન અંતર્ગત આ ટનલનું નિર્માણ કરશે? તો મિશન યોજક અંતર્ગત, બરાબર. મિશન યોજક અંતર્ગત છે આ ટનલનું નિર્માણ કરવામાં આવશે. આ ટનલ છે હિમાચલ પ્રદેશ અને લદ્દાખને જોડશે. હિમાચલ પ્રદેશનું મનાલી અને લદ્દાખ આ બંનેને જોડશે, ઓકે. અને લદ્દાખમાં કઈ જગ્યાએ આ ટનલ બનશે? સંકુલા પાસ નજીક. સંકુલા પાસ આવેલો છે, તો ત્યાં સંકુલા પાસ નજીક છે આ ટનલનું નિર્માણ થશે. હાઈટ કેટલી ઊંચાઈ બનશે? 16,580 ફૂટની ઊંચાઈ ઉપર આ ટનલનું નિર્માણ થશે. ટનલ છે કયા વર્ષ સુધીમાં બની જશે? ટનલ બની જશે 2025 સુધીમાં. તો આટલા અગત્યના પોઈન્ટ છે જે આપણે આ ટોપિકમાંથી યાદ રાખવાના થાય. ચાલો, એના પછીનો ક્વેશ્ચન આવી ગયો છે આપણી સામે સ્ક્રીન ઉપર. કૃપણ શક્તિ અથવા તો કૃપણ શક્તિ યુદ્ધ અભ્યાસ, આનું આયોજન કોના દ્વારા કરવામાં આવેલું છે? તો ઓપ્શન તમને આપેલા છે, બરાબર. તો અહીંયા કદાચ તમને એક ઓપ્શન કન્ફ્યુઝ કરવા માટે ઉપરના તમામ એવો પણ આપે,
અહીંયા ભલે મેં એક પણ નહીં એવું લખ્યું છે, પણ ઉપરના તમામ એવું પણ આપે. તો મોસ્ટલી કેવું હોય કે ઉપરના તમામ આપેલા હોય એટલે આપણે એને જ પ્રાયોરિટી આપતા હોય, બરાબર. પણ ધ્યાન રાખજો અહીંયા એવું ન થાય, બરાબર. અહીંયા ભારતીય થલ સેના આપણો આન્સર આવશે, ઓપ્શન એ આપણો આન્સર છે. તો હાલમાં જ ભારતીય થલ સેના દ્વારા છે કૃપણ શક્તિ હતું તો કૃપણ શક્તિ યુદ્ધ અભ્યાસ છે એનું આયોજન કરવામાં આવેલું છે. ભારતીય થલ સેનાની કઈ ટુકડી આનું આયોજન કરેલું છે? ત્રિશક્તિ નામની એક ટુકડી છે ભારતીય થલ સેનાની, એમના દ્વારા આનું આયોજન કરવામાં આવેલું છે. આયોજન ક્યાં કરવામાં આવ્યું છે? પશ્ચિમ બંગાળ ખાતે. અને પશ્ચિમ બંગાળમાં કયા સ્થળે? સિલિગુરી ખાતે આ યુદ્ધ અભ્યાસનું આયોજન થયેલું છે. તો આટલા આમાંથી અગત્યના પોઈન્ટ છે જે આપણે આમાંથી યાદ રાખીશું. ચાલો એના પછી હવે આવે છે ક્વિક ન્યૂઝ. ક્વિક ન્યૂઝમાં સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. હાલમાં જાહેર થયેલા AIMA મેનેજિંગ ઇન્ડિયા એવોર્ડ એમાં ડાયરેક્ટર ઓફ ધ યરનો પુરસ્કારથી કોને સન્માનિત કરવામાં આવેલું છે? તો સુરજીત સિક્કર છે, એમને ડાયરેક્ટર ઓફ ધ યરનો એવોર્ડ આપવામાં આવ્યો છે સરદાર ઉધમસિંહ માટે. અને આ એવોર્ડ કોને જાહેર કરેલા છે? નીતિન ગડકરી, આપણા રોડ ટ્રાન્સપોર્ટ હાઈવે મંત્રી છે નીતિન ગડકરી, એમને આ એવોર્ડ જાહેર કરેલા છે. હાલમાં જ કર્ણાટક રાજ્યની સરકારે બ્રેલ હેલ્થ પહેલ માટે બ્રાન્ડ એમ્બેસેડર તરીકે કોને નિયુક્ત કર્યા છે? તો કર્ણાટક રાજ્યની સરકારે બ્રેલ હેલ્થ પહેલ છે એના માટે બ્રાન્ડ એમ્બેસેડર તરીકે રોબિન ઉથપ્પાને પસંદ કર્યા છે. એકચ્યુઅલમાં આજે આખી પહેલ છે એનું પૂરું નામ થાય કર્ણાટક બ્રેઇન હેલ્થ ઇનિશિયેટિવ. આને ટૂંકમાં કભી નામથી પણ ઓળખવામાં આવે છે. તો પ્રશ્ન એમ પણ પૂછે કભી નામની પહેલ છે એનું પૂરું નામ શું? તો કર્ણાટક બ્રેઇન હેલ્થ ઇનિશિયેટિવ આ એનું પૂરું નામ છે. રોબિન ઉથપ્પા એના બ્રાન્ડ એમ્બેસેડર છે. હાલમાં ક્રિકેટર છે રોબિન ઉથપ્પા, એ પણ યાદ રાખજો. હાલમાં જ આંબેડકરના જીવન ઉપર પ્રકાશિત થયેલ પુસ્તક ધ બોય હુ બ્રોટ કોન્સ્ટિટ્યુશન પ્લે ફોર ચિલ્ડ્રન ઓન હ્યુમન રાઇટ. તો આના લેખક કોણ છે? આ પુસ્તક લખેલું છે કોણે? પુસ્તક લખેલું છે રાજેશ તલવારે. તો આન્સર આવશે રાજેશ તલવાર. હાલમાં કયા દેશમાં મેગી નામનું વાવાઝોડું આવ્યું છે? તો મેગી નામનું વાવાઝોડું આવ્યું છે ફિલિપાઇન્સની અંદર. અને આ વાવાઝોડાને બીજા પણ એક નામથી ઓળખવામાં આવે છે, આગટોન પણ કહેવાય છે. તો એ પણ યાદ રાખશું. મેગી કે આગટોન કે બંને ક્યાં આવેલા છે? ફિલિપાઇન્સની અંદર આવેલા છે. હાલમાં જ આ બહુ અગત્યનો ક્વેશ્ચન છે. યુક્રેને રશિયાની એક મોસ્કોવા નામની શિપ છે, બરાબર, એને કઈ મિસાઇલની મદદથી ડિસ્ટ્રોય કરી નાખી? આ યુક્રેને રશિયાની એક શિપનો નાશ કર્યો છે. અને આ કઈ મિસાઇલથી નાશ કરેલો છે એવું પૂછેલું છે. તો નેપ્ચ્યુલ નામની મિસાઇલ છે, એના દ્વારા આ રશિયાની શિપનો નાશ કરેલો છે. રશિયાની શિપનું નામ હતું મોસ્કોવા. આ મોસ્કોવા શિપને તોડી પાડી યુક્રેને. હાલમાં જ પ્રફુલ્લા કરનું નિધન થયું છે. તેઓ કઈ ભાષાના પ્રસિદ્ધ સિંગર હતા? તો પ્રફુલ્લા કર છે ઓડિશા ભાષાના પ્રસિદ્ધ સિંગર હતા. તો આન્સર આવશે ઓડિશા. હાલમાં જ કઈ યોજના અંતર્ગત છે મુંબઈ થી કેશોદ અથવા તો કેશોદથી મુંબઈ વચ્ચે એક ફ્લાઇટ સેવાની શરૂઆત કરવામાં આવી છે? તો ફ્લાઇટની વાત આવે એટલે કઈ યોજના હોય? ઉડાન યોજના. તો ઉડાન યોજના અંતર્ગત છે કેશોદથી મુંબઈ વચ્ચે એક સેવા શરૂ થઈ છે. બીજી પણ એક શરૂ થશે, આ શરૂ થશે 27 એપ્રિલે. આ પણ યાદ રાખજો. પોરબંદરથી દિલ્હી વચ્ચે ચાલુ થશે. કદાચ એ વખતે કહેવાનું રહી જાય તો અત્યારે કહી દઉં છું, 27 એપ્રિલથી બીજી પણ એક સેવા શરૂ થશે પોરબંદરથી દિલ્હી સુધી. તો આ શું કામ હું કહું છું? કેમ કે ગુજરાત સાથે સંકળાયેલી છે. બાકી આવી ઘણી બધી ફ્લાઇટો ઉડાન યોજના અંતર્ગત ચાલુ થાય, પણ ગુજરાતની જે હોય આપણે યાદ રાખવાની પરીક્ષા માટે. હાલમાં જ વર્લ્ડ બેંકના એક રિપોર્ટ મુજબ છે ભારતમાં એક્સ્ટ્રીમ પોવર્ટી રેટ વર્ષ 2011માં 22.5% હતો, જે ઘટીને 2019માં કેટલો થયો? ઇન શોર્ટ કહેવા એવું માંગે છે, વર્લ્ડ બેંકનો એક રિપોર્ટ છે, બરાબર, તો અત્યંત ગરીબી રેટ છે, બરાબર, એ 2011ની અંદર છે 22.5% હતો. હવે 2019નો ડેટા પ્રમાણે છે આ ઘટીને કેટલો થઈ ગયો એવું કીધું છે? તો ઘટીને 10.2% થઈ ગયો છે. ટોટલ 12.3%નો ઘટાડો થયો છે ભારતની અંદર ગરીબીમાં, બરાબર. અત્યંત ગરીબી જે કહીએ તેમાં 12.3%નો ઘટાડો થયો છે 2019 સુધીમાં. ક્યાં સુધીમાં? 2019 સુધીમાં, બરાબર. આ રિપોર્ટ કોનો છે? વર્લ્ડ બેંકનો છે. તો બહુ મેટર કરે, બરાબર. ભારતની અંદર ગરીબીમાં ઘટાડો થયો છે આવો વર્લ્ડ બેંકનો એક રિપોર્ટ કહે છે. બાકી વર્લ્ડ બેંક, વિશ્વ બેંકના જે અધ્યક્ષ અથવા તો વડા છે એનું નામ છે ડેવિડ મલ્પસ. તો આપણે આનું નામ પણ યાદ રાખીશું. બસ વિડીયો પૂરો થાય છે આજનો 20મી એપ્રિલનો. મળીએ આવતીકાલે 21મી એપ્રિલના વિડીયોમાં. ત્યાં સુધી રજા લઈએ. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.